જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારા પોતાના એવા યુટ્યુબ ચેનલ રોહિત કેર ફિઝિક્સ ની અંદર, જ્યાં આજે આપણે વાતો કરવાની છે આપણે નવું ચેપ્ટર જે ચાલુ કરેલું છે, ચેપ્ટર નંબર 4 આપણા 12th ફિઝિક્સ નું ચેપ્ટર 4 એનો ફર્સ્ટ લેક્ચર છે, જેની અંદર આજે આપણે વાતો કરશું આપણા કહાની એટલે કે પ્રસ્તાવના અને ચુંબકીય ક્ષેત્રનો ઉદ્ગમ શું છે એનું. ચલો તો નવું ચેપ્ટર છે તો એકદમ ફ્રેશ માઇન્ડ સાથે શરૂઆત કરીએ મહાદેવનું નામ લઈ આજના આપણા લેક્ચરની. તો ગતિમાન વિદ્યુતભાર અને ચુંબકત્વ, આમાંથી અમુક વિદ્યાર્થીઓને 1 થી 3 ચેપ્ટરમાંથી કદાચ સેકન્ડ અને થર્ડ ચેપ્ટર બાકી હશે એવું હશે, અથવા તો ફર્સ્ટ ચેપ્ટર અધૂરું થયેલું હશે, અને જો તમારે 1 થી 3 ચેપ્ટર થઈ ગયા હશે તો તમને લોકોને કાંઈ પ્રોબ્લેમ નથી, આ વસ્તુ તમારે કન્ટિન્યુ જ આવશે. અને જો વચ્ચે બ્રેક આવે છે કે સર ત્રીજું ચેપ્ટર બાકી છે અથવા તો સર બીજું અને ત્રીજું ચેપ્ટર બાકી છે, તો ટેન્શન લેવાની કંઈ જરૂર છે નહીં. આપણે એવી જ રીતે વાતો કરશું જેથી મિનિમમ તમારે સેકન્ડ અને થર્ડ ઉપર તમારે ડિપેન્ડન્ટ રહેવું પડશે. આપણે બધો જ કોન્સેપ્ટ વ્યવસ્થિત શીખશું. આપણે ખબર છે કે 12th નો જે ફર્સ્ટ પાર્ટ છે તે વિદ્યુત શાસ્ત્ર છે, અને વિદ્યુત શાસ્ત્રમાં ફર્સ્ટ 2 ચેપ્ટર છે એ છે વસ્તુ કેવી છે, સ્થિત વિદ્યુત શાસ્ત્ર, એટલે કે વિદ્યુત ભારને આપણે સ્થિર રાખેલો હતો. એના પછીનું જે ત્રીજું ચેપ્ટર છે એ છે પ્રવાહ વિદ્યુત શાસ્ત્ર, અને હવે જે ચોથું ચેપ્ટર આવેલું છે એ છે ગતિમાન વિદ્યુત ભારો, એટલે કે ગતિ કરતા વિદ્યુત ભારો, એટલે કે વિદ્યુત પ્રવાહ જે થઈ ગયું. અને ચુંબકત્વ, ચુંબક વિશેની કઈ વાતો છે મિત્રો, ચુંબક વિશેની વાતો છે, મતલબ કંઈક નવું ક્ષેત્ર આવી જશે, ચુંબકીય ક્ષેત્ર. જો 3 ક્ષેત્રો સાથે આપણે ડીલ કરવાની છે. સૌથી પહેલા તો 11th માં આપણી સામે આવી ગયેલું હતું, એ હતું ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર. ત્યારબાદ ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે શીખી ગયા એ આવેલું હતું વિદ્યુત ક્ષેત્ર. ને હવે આપણી પાસે કંઈક નવું આવેલું છે ચુંબક, મતલબ નવું ક્ષેત્ર કે જેને આપણે કહી દઈએ છીએ ચુંબકીય ક્ષેત્ર. તો ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર ક્યારે હોય, શું છે ક્ષેત્ર, બધી જ વાત આપણે 11th માં કરેલી હતી. જે કોઈ પદાર્થ પાસે દળ હોય ને મિત્રો, જે કોઈ પદાર્થ, ધારો કે આ કણ છે જેની પાસે કંઈક માસ છે, કંઈક દળ છે, તો બાજુમાં રાખેલા બીજા કણને તે પોતાની તરફ ખેંચે છે, પોતાની તરફ કંઈક બળ લગાડે છે, કંઈક આકર્ષણ બળ લગાડે છે. હવે બળ એમનેમ ના લાગે, બળ લગાડવા માટે કંઈક વસ્તુ જોઈએ. કોઈ વસ્તુ મારા માર્કરને મારે બળ લગાડવું છે તો મારે શું કરવું પડે, કાં તો એને હાથ વડે ધક્કો મારવો પડે, અથવા દોરો બાંધીને ખેંચવું પડે, અથવા તો લાકડી વડે કંઈક હળીહંચા કરવા પડે. તો અહીંયા જે બળ લાગે છે તો બળ લાગવા માટે જવાબદાર વસ્તુ કઈ હશે, જે અદ્રશ્ય વસ્તુ જવાબદાર છે આની આસપાસ, એ જે આની આસપાસની વસ્તુ છે એને આપણે નામ શું આપેલું છે, ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર, કે જે શું લગાડવાનું છે, આકર્ષણ બળ. વિદ્યુત ક્ષેત્ર ક્યારે ઉત્પન્ન થશે, તો કે આપણે ખબર છે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થવા માટે અનિવાર્ય વસ્તુ છે એ છે વિદ્યુત ભાર. જો પદાર્થ પાસે વિદ્યુત ભાર હોય, વિદ્યુત ભાર હશે તો તે પોતાની આસપાસ શું ઉત્પન્ન કરવાનું છે, વિદ્યુત ક્ષેત્ર. વિદ્યુત ક્ષેત્ર પણ બળ લગાડી શકે છે, એ આકર્ષણ બળ અથવા અપાકર્ષણ બળ બંને બળ લગાડશે. જ્યારે ગુરુત્વાકર્ષણ બળ માત્ર ને માત્ર કેવું લગાડે છે મિત્રો, કેવું લગાડે છે, આકર્ષણ બળ. ચુંબકીય ક્ષેત્ર ક્યારે ઉત્પન્ન થાય, તો કે આપણે ખબર છે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થવા માટે આપણી પાસે ચુંબક હોવો જોઈએ. આ બેઝિક વસ્તુ છે, આપણે 9મા 10મામાં શીખીને આવેલા છે, ખબર છે ને, ગજિયો ચુંબક, ઘોડાની નાળ આકારનો જે યુ શેપનો ચુંબક આવતો એ ચુંબક, એ અલગ અલગ આપણે ચુંબક શીખીને આવેલા છે. ચુંબક પોતાની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, જે ચુંબકીય ક્ષેત્ર બીજા કોઈ પદાર્થ ઉપર બળ લગાડવા માટે સક્ષમ છે. કેવા પદાર્થો ઉપર બળ લગાડે છે બધી ચર્ચા આપણે આ ચેપ્ટરમાં કરશું, પણ આપણે ખબર છે ચુંબક હશે તો આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર હશે, જે બળ લગાડશે એ બળ પણ આકર્ષણ અથવા તો અપાકર્ષણ પ્રકારનું હશે. તમને લોકોને ખબર છે જે કંઈ ગજિયો ચુંબક હોય એના 2 ધ્રુવ હોય છે, N અને S, ઉત્તર અને દક્ષિણ. તમે જ્યારે જોયેલું હશે 2 ગજિયા ચુંબકને તમે નજીક લાવો તો ક્યારેક વસ્તુ જો આ ટાઈપની બને છે, ક્યારેક તે બંને ધ્રુવ પડાક કરતા ચોટી જાય છે, અને ક્યારેક એવું થાય કે તમે ચોટાડવાની ટ્રાય કરો તો પણ એ ચોટતા નથી, આડાવડા થઈ જાય છે.
તો મતલબ ક્યારેક એમની વચ્ચે આકર્ષણ થાય છે, ક્યારેક એમની વચ્ચે શું થાય છે, અપાકર્ષણ થાય છે. તો ક્યારેક આકર્ષણ, ક્યારેક અપાકર્ષણ, એ બધી વસ્તુ આપણે જોવાની છે. એન અને એસ ધ્રુવ ચુંબક વિશે બેઝિક વસ્તુ આપણી પાસે એટલી હતી કે જેની પાસે દળ હોય ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર ઉત્પન્ન કરે, વિદ્યુત ભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, ચુંબક હશે તો તે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે. પરંતુ હવે કંઈક નવી વસ્તુ, આ બધી વસ્તુ તો બહુ બધી જૂની હતી મિત્રો, લગભગ આજથી 2000-2500 વર્ષ પહેલા આ બધી વસ્તુ આપણી પાસે હોવાની હતી. એમાં નવી વસ્તુ હતી નહીં. આપણી પાસે વિદ્યુત ક્ષેત્ર પણ ખબર હતી, ચુંબકીય ક્ષેત્ર પણ ખબર હતી. પણ હવે કંઈક એવું થયું ને મિત્રો જેનાથી આપણે કહીએ કે ફિઝિક્સમાં ક્રાંતિ આવી ગઈ. કેવી ઘટના જોવા મળી? પ્રસ્તાવના કહાનીમાં જો આમાં વૈજ્ઞાનિકોનું નામ બહુ અઘરા આવશે. આપણે વૈજ્ઞાનિકોનું નામ એમ તમને હું ડરાવવાનો ટ્રાય નહીં કરી. ઓસ્ટેડ આવશે ભાઈ, મેક્સવેલ આવશે, એમ્પિયર આવશે, બાયો સાવર્ટ આવશે. એ કોઈ નામથી આપણે ડરવાની જરૂર છે નહીં. આપણે કહાનીમાં જોઈએ કે જો વસ્તુ કેવી હતી, તો જો વસ્તુ કંઈક આ ટાઈપની હતી. ધારો કે અહીંયા કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર છે જેની અંદરથી I જેટલો વિદ્યુત પ્રવાહ શું થાય છે, પસાર થાય છે. વિદ્યુત પ્રવાહ પસાર થાય મતલબ ગતિ કરતા વિદ્યુત ભાર. હવે એની આસપાસ તમે અહીંયા કોઈ રાખેલો છે ચાર્જ, સ્મોલ ક્યુ જેટલો. હવે આ કોઈ સુવાહક છે, સુવાહક છે એનો મતલબ શું છે? સુવાહકની અંદર ચાર્જ કેટલો થશે? ચાર્જ છે સુવાહક તો પહેલા તો કેવો હોવાનો છે? નેટ ચાર્જ તો 0. જેટલા ધન એટલા જ ઋણ. ધારો કે લોખંડનો સળિયો છે, લોખંડનો સળિયો છે તો એની પાસે નેટ ચાર્જ તો કેટલો હશે? 0. તમે પ્રવાહ પસાર કરો છો તો પણ નેટ ચાર્જ તો 0 જ રહેવાનો છે. જેટલા ઇલેક્ટ્રોન અહીંયાથી દાખલ થશે, સોરી અહીંયાથી જેટલા ઇલેક્ટ્રોન દાખલ થશે એટલા પાછા અહીંયાથી બહાર નીકળી જશે જો આમ પ્રવાહ હશે તો. નેટ ચાર્જ આના ઉપર કેટલો રહેશે? 0. અહીંયા વસ્તુ સમજો, જેટલા ઇલેક્ટ્રોન તમે દાખલ કરો છો એટલા જ ઇલેક્ટ્રોન પાછા નીકળી જાય છે, એટલે કઈ ફરક નહીં પડે. ક્યુ નેટ આના ઉપર કેટલું થવાનું છે? 0. તો ક્યુ નેટ 0 છે, વિદ્યુત ભાર છે નહીં, તો કુલમના નિયમ ઉપરથી આના ઉપર જે કઈ વિદ્યુતીય આકર્ષણ અપાકર્ષણ બળ લગાડે કે ના લગાડે? નો લગાડે. વિદ્યુત ભાર છે જ નહીં તો જરાય કુલંબીય આકર્ષણ અપાકર્ષણ બળ લાગશે નહીં. પરંતુ ભૂલે ચૂકે, આપણે એવી ઈચ્છા હતી ને, ભૂલે ચૂકે તમે આને થોડો કેવો વેગ આપી દીધો. વિદ્યુત ભારને જે પેલા સ્થિર હતો, એકદમ શાંતિથી બેઠો હતો, એના ઉપર જરાય બળ લાગતું નહોતું, તમે એને વેગ આપી દીધો. તો વેગ આપી દીધો, તમે તો વેગ સીધો આપ્યો તો પણ થયું શું? એ સીધો ના ગયો, અહીંયાથી આમ થોડો કેવો ટર્ન લઈ લીધો મિત્ર. તો જો બેટા ટર્ન લઈ લીધો છે એનો મતલબ શું છે? અહીંયા કઈ બીજું બળ પણ એના ઉપર લાગ્યું હશે. એમનો મેં કઈ વિદ્યુત ભાર વળાંક ના લઈ લે. એ વિદ્યુત ભારને તો આપણે સીધો મોકલ્યો હતો પણ અહીંયા વળાંક લઈ લીધો છે. મતલબ અહીંયા કંઈક બીજું બળ પણ લાગતું હોવું છે. તો આ જે કંઈ આકર્ષણ બળ સપોઝ લાગ્યું છે એ આકર્ષણ બળ કુલંબીય આકર્ષણ બળ તો ના જોઈ શકે, કેમ કે જો કુલંબીય આકર્ષણ બળ હોય તો એ જ્યારે સ્થિર હતો ત્યારે પણ લાગવું જોઈએ. તો સ્થિર હતો ત્યારે નહોતું લાગતું, તો આ અહીંયા જ્યારે ગતિ કર્યું ત્યારે જ લાગ્યું. આ કંઈક નવું બળ છે, ક્યુ બળ છે આપણે ખબર નથી. પછી વૈજ્ઞાનિક આવેલો કોણ હતો? ઓસ્ટેડ. ઓસ્ટેડ એક શિક્ષક હતો. એ જ્યારે ફિઝિક્સની લેબમાં પ્રેક્ટિકલ કરતો, તો ફિઝિક્સની લેબમાં પ્રેક્ટિકલ કરવામાં એણે એક વસ્તુ જોઈ, એક વસ્તુનું અવલોકન કર્યું. કઈ વસ્તુનું અવલોકન કર્યું? એની પાસે કોઈ પણ એક સર્કિટ હતી, સપોઝ આ ટાઈપની કોઈ સર્કિટ છે એની પાસે, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હતો. અહીંયા બેટરો આપી દઈએ છીએ આપણે, અહીંયા સ્વિચ, બરાબર, સ્વિચ જેવી ચાલુ કરેલી છે, બેટરામાંથી વિદ્યુત પ્રવાહ I જેટલો પસાર થાય છે. હવે સમજો, ધારો કે આ ટાઈપની વસ્તુ છે. હવે અહીંયા છે ચુંબકીય સોય, ચુંબકીય નીડલ. ચુંબકીય સોય એટલે હોકા યંત્રમાં હોય છે, ખબર છે ને? એક સાઈડ હોય છે નોર્થ, એક સાઈડ હોય છે સાઉથ. અને લગભગ દરેકના ફોનમાં પણ હશે. જો તમારી પાસે એન્ડ્રોઈડ ફોન હશે તો આ ટાઈપની ચુંબકીય સોય હોકા યંત્રમાં જે યુઝ થાય છે, આના કહી દઈએ છે N, આને કહી દઈએ છે સપોઝ S, આ ટાઈપની વસ્તુ. તો થયું એવું કે જેવું એણે અહીંયાથી કરંટ પસાર કર્યો ને મિત્ર, કરંટ પસાર કરતા આ ચુંબકીય સોય જે બાજુમાં રાખે, યાર લેબમાં તો બધી વસ્તુ ના હોય, પરિપથ એ ટ્રાય કરતો હતો, તો બાજુમાં હોકા યંત્ર પડ્યું હતું, એ મતલબ ચુંબકીય સોય પડેલી હતી. તો એ ચુંબકીય સોયનું શું થયું છે? કોણાવર્તન. જો પેલા નહોતું થતું, જેવું પ્રવાહ ચાલુ કર્યો તો થાય. આજે ચુંબકીય છે આમાં તેને બદલે કોણાવર્તન થઈ ગયું છે આનું, સપોઝ આ ટાઈપનું કોઈ પણ દિશા. અત્યારે આપણે ડિરેક્શનની વાતો નથી કરતા, પણ આનું ટૂંકમાં કોણાવર્તન થઈ ગયું છે, એ ટાઈપની વસ્તુ. તો હવે અહીંયા સમજો, તો આ જે ચુંબકીય સોયનું જે કોણાવર્તન થાય છે, આ તો કોના લીધે થાય છે? ચુંબકીય સોયનું કોણાવર્તન ચુંબકીય ક્ષેત્રના લીધે થાય છે. એમને એમ ન થાય. ફરીથી પાછું સ્વિચ બંધ કરી દે તો હતું એમને એમ તો કંઈ ફરક ના પડે, પણ જેવી તમે સ્વિચ ચાલુ કરો ને ત્યારે આમાં કોણાવર્તન થાય. મતલબ પ્રવાહ ચાલુ કરો તો એની આજુબાજુ કાંઈક ચુંબકીય ક્ષેત્ર પણ હોવું જોઈએ.
તો હવે ખબર પડી ગઈ કે પેલા જે સ્ટાર્ટિંગમાં જેલો પ્રવાહધારિત તાર હતો અને ક્યુ જેટલો વિદ્યુતભાર જે સીધો આપેલો હતો એને બદલે ટર્ન લઈ લીધો હતો, એની પાછળનું રીઝન પણ શું હોવું જોઈએ? ચુંબકીય ક્ષેત્ર. આપણે એક વસ્તુ ઉપર આવી ગયા છે કે જ્યાં જ્યાં ભાઈ પ્રવાહ ચાલુ થશે તો આજુબાજુ કંઈક ચુંબકીય ક્ષેત્ર પણ હશે. તો એ જે ચુંબકીય ક્ષેત્ર છે તે સ્થિર હતો ત્યારે નહોતું લાગતું, પણ એ વિદ્યુતભાર ગતિ કરતો ત્યારે લાગવાનું ચાલુ થઈ ગયું. મતલબ સમજો કે વિદ્યુત ક્ષેત્ર જ્યાં જ્યાં હશે એની સાથે સાથે વિદ્યુતભાર જો ગતિ કરતો હશે, વિદ્યુત પ્રવાહ એટલે કે ગતિ કરતો વિદ્યુતભાર, ગતિમાન વિદ્યુતભારો અહીંયાથી વિદ્યુતભાર ગતિ કરશે તો પોતાની આસપાસ ચુંબકીય ક્ષેત્ર પણ ઉત્પન્ન કરશે. આ કંઈક નવી વસ્તુ આવી ગઈ ભાઈ પિક્ચરમાં. વિદ્યુત ક્ષેત્ર ખબર હતી, ચુંબકીય ક્ષેત્ર ખબર હતી, પણ એ બે વચ્ચેનો જે સંબંધ હતો એ સંબંધ કોઈને ખબર નથી. અને માર્કેટમાં ન્યૂઝ આવે, કોઈ એક વ્યક્તિને તમે જાણતા હોય, કોઈ બીજી વ્યક્તિને તમે જાણતા હોય, એ બે વ્યક્તિ વચ્ચે કંઈક હોય સંબંધ, એ તમને ખબર પડતો માર્કેટમાં ન્યૂઝ આવે તો વસ્તુ કેવી થઈ જાય, થોડીક વાર આમ ફેલાઈ જાય. તો એવી જ વસ્તુ અહીંયા વિદ્યુત ક્ષેત્ર જાણીતું હતું, ચુંબકીય ક્ષેત્ર જાણીતું હતું, પણ એ બે વચ્ચે કંઈક સંબંધ છે એ તો નથી ખબર કોઈને. તો હવે ખબર પડી કે બધા જ વૈજ્ઞાનિકો જે કામ કરતા હતા બધું છોડી, નાના ઉપર ભાઈ શું છે, આ છે તે છે, પછી તો બધાએ 1 by 1 ચાલુ કરી દીધું. નેક્સ્ટ વેલે તો તમને સમીકરણો આપી દીધા, મેથેમેટિકલી અહીંયા પ્રૂફ કરી નાખ્યું કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો સંબંધ આ ટાઈપનો છે. હર્ટ્ઝ આવ્યો ત્યારબાદ એણે શું કર્યું? હર્ટ્ઝે રેડિયો તરંગોની શોધ કરી લીધી ભાઈ. રેડિયો તરંગો એટલે કે શું છે? વિદ્યુત ચુંબકીય તરંગો. વિદ્યુત ચુંબકીય તરંગો એટલે કે જેની અંદર વિદ્યુતના પણ ઘટકો હોય અને ચુંબકીય ક્ષેત્રના પણ ઘટકો હોય. પછી આપણે જે સાયન્ટિસ્ટ છે ભારતના, જે સર જગદીશચંદ્ર બોઝ અને બીજા એક વૈજ્ઞાનિક હતા માર્કોની, તે બંનેએ ભેગા થઈ અને રેડિયો તરંગોને લેબમાં શોધી લીધા. મતલબ પછી તો યાર દોડાધડી થઈ ગઈ છે, બધા આની પાછળ જ પડી ગયા અને આખું એક સરસ એવું આપણી પાસે એક સિસ્ટમ બની ગઈ જેને આપણે કહેવાનું છે ગતિમાન વિદ્યુતભારો અને ચુંબકત્વ. આપણા ચેપ્ટરનું ટાઇટલ. શરૂઆત અહીંયાથી થવાની છે મિત્રો. વિદ્યુત ક્ષેત્ર ખબર હતી, ચુંબકીય ક્ષેત્ર પણ ખબર હતી, પણ એ બે વચ્ચે સંબંધ છે એ ખબર નથી. જેવી ખબર પડી એટલે કે નવું એક શાસ્ત્ર આપણી પાસે આવી ગયું છે મિત્રો. તો આજે ચેપ્ટરની શરૂઆત કરી, આજે પ્રસ્તાવના પૂરી થઈ છે અને પૂરી આપણે એક નોટ્સ વડે કરશું. એક નોટ્સ તમારે યાદ રાખવાની છે. કઈ વસ્તુ યાદ રાખવાની છે કે આ ચેપ્ટરમાં આપણે બે અલગ નિશાનીનો પણ યુઝ કરશું. એક કરશું ટપકું અને એક કરશું ચોકડી. તો આ જે ડોટ વસ્તુ છે, ડોટ વસ્તુ એટલે કે શું? જો આપણી પાસે 3 અક્ષો હોય છે ને, એક્સ એક્સિસ, આને આપણે કહી દઈએ છીએ વાય એક્સિસ, ને જે બહારની તરફ આવે છે તેને આપણે કહીએ છીએ ઝેડ એક્સિસ. તો આ જે ડોટ વસ્તુ એટલે કે જે કંઈ ડિરેક્શન થઈ ગઈ છે એ ડિરેક્શન કઈ થઈ ગઈ છે? બહાર તરફની. તો તમે ટેક્સ્ટબુકમાં લખતા હો તો તમારી ટેક્સ્ટબુકની બહારની તરફનું, અહીંયા બોર્ડમાં લખ્યું તો મતલબ બોર્ડમાંથી બહારની તરફની. ને ચોકડી એટલે કે ડિરેક્શન કઈ થઈ ગઈ છે? અંદર તરફની મિત્રો. ચોકડી એટલે કે અંદર તરફ. આ વસ્તુ કેમ બતાવ્યું છે? આવી જે ડિરેક્શન કેમ લીધી? તો કે આપણે ખબર છે યાર, ડિરેક્શન માટે આપણે તીરનો ઉપયોગ કરીએ. ખબર છે ને, સદિશ વસ્તુ લખવા માટે આપણે શું લખીએ છીએ? તીર. હવે કોઈ તીર તમારી સામે આવતું હોય, તમારી આંખની સામે કોઈ તીર આવતું, તમને શું દેખાવાનું છે? આખું તીર નહીં દેખાય, ખાલી આગળનું એક ટપકું જ દેખાશે. એટલે કે ટપકું જ્યારે એટલે સમજી લેવાનું તીર તમારી સામે આવે છે, અને જ્યારે તીર આમ પાછળની તરફ જાતું હોય તો મતલબ આ ટાઈપની વસ્તુ હોવાની છે. તો જ્યારે આમ જતું હશે અંદર તો તમને પાછળથી માત્ર શું દેખાવાનું છે? આ ટાઈપનું ક્રોસ. એટલે ક્રોસ હશે તો અંદર તરફની દિશા, ડોટ હશે તો બહાર તરફની ડિરેક્શન. ટેક્સ્ટ બુકની અંદર પ્રસ્તાવનામાં બહુ બધી વસ્તુ આપેલી છે. અહીંયા ચુંબકીય ક્ષેત્રને ટૂંકમાં ડિરેક્શન માટે જો એક આકૃતિ અહીંયા જો મેં આપી દીધી છે એ ટાઈપની કીધું છે કે ભાઈ આપણે જ્યારે લોખંડનો કોઈ ભૂકો હતો એ ટૂંકમાં પેપર ઉપર છાંટ્યો ને એની કંઈ જે કંઈ ડિરેક્શન અહીંયા ટૂંકમાં વર્તુળ બનાવવાની ટ્રાય કરી. એટલે કે ચુંબકીય ક્ષેત્રની જે કંઈ ડિરેક્શન હતા આ વર્તુળના સ્પર્શકની ડિરેક્શનમાં ને કંઈક હોવું જોઈએ, બધી વાતો છે. પણ અત્યારે ખાલી ખોટું ખોપડામાં નાખતા નહીં, ખાલી ખોટું ટૂંકમાં ગોખવા જેવું થશે. આગળ આપણે ચેપ્ટર શીખશું એટલે બધી જ વસ્તુ ડિટેલમાં આવશે, ત્યારે આપણે વિથ પ્રૂફ શીખશું. અત્યારે એટલી બધી વસ્તુ મગજમાં લાવવાની જરૂર છે નહીં. આપણે જે વસ્તુ શીખવાની છે, હવે જે નેક્સ્ટ વસ્તુ તરફ જઈએ જે છે ચુંબકીય ક્ષેત્રનો ઉદ્ગમ, એના વિશે વાતો કરીએ મિત્રો. ચલો હવે જે વાતો કરીએ આપણે કોના વિશે? ઉદ્ગમ. ઉદ્ગમ એટલે કે શું કહેવાય? ઉદ્ગમને કહેવાનું છે સોર્સ, કે જેના વડે એક ક્ષેત્રનો ઉદ્ગમ થયો, જેના વડે જન્મ થયો. આ ના હોય તો આ ક્ષેત્ર પણ ના હોય. તો સૌથી પહેલા ક્ષેત્ર એટલે કે જૂનું ક્ષેત્ર ગ્રેવિટેશનલ ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર.
તો ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર માટે સોર્સ વસ્તુ કઈ બનેલી હતી તો કે ભાઈ દળ, એમાં કઈ નવી વસ્તુ છે ને. ત્યારબાદ ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે શીખ્યા વિદ્યુત ક્ષેત્ર. તો વિદ્યુત ક્ષેત્ર માટે સોર્સ કોણ બનેલું હતું તો કે ભાઈ વિદ્યુત ભાર. એવી જ રીતે હવે સમજો ચુંબકીય ક્ષેત્રની જ્યારે આપણે વાતો કરીએ ને મિત્ર, તો ચુંબકીય ક્ષેત્ર માટે સોર્સમાં એક તો તમને ખબર છે ચુંબક તો હોય છે, ચુંબક હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર તો હોવાનું છે. એની સાથે સાથે હમણાં જે શીખા એ ગતિમાન વિદ્યુત ભાર. ગતિ કરતા જો વિદ્યુત ભાર હશે ને મિત્ર, ગતિ કરતા વિદ્યુત ભાર પણ આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. એટલે કે ગતિ કરતા વિદ્યુત ભાર પણ ચુંબકીય ક્ષેત્રના તમે ઉદ્ગમ તરીકે લઈ શકો. વિદ્યુત ભાર હશે તો વિદ્યુત ક્ષેત્ર હશે. ગતિ કરતા વિદ્યુત ભાર, જો સ્થિર વિદ્યુત ભાર હશે તો વાતો નથી કરતા, ગતિ કરતા વિદ્યુત ભાર હશે તો આજુબાજુ કાંઈક ચુંબકીય ક્ષેત્ર પણ હોવાનું છે. હવે જો અહીંયા આગળ જે તમને ટેક્સ્ટ બુકમાં જે આપેલું છે થોડુંક એવું જૂની વાર્તાને રિપીટ કરેલી છે, તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ. તમને સ્ટાર્ટિંગમાં અહીંયા વિદ્યુત ક્ષેત્રની વાતો કરેલી છે કે જે કાંઈ વિદ્યુત ક્ષેત્ર છે ઈ એનું સમીકરણ, વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ છે કે Q/R² અને ડિરેક્શન માટે આપણે R કેર લખતા. આ તમામ વસ્તુ જૂની જે આપણે ફર્સ્ટ ચેપ્ટરમાં શીખીને આવેલા છે એ જ વસ્તુ છે કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર સદિશ ભૌતિક રાશિ છે જેની ડિરેક્શન એમને જોડતી રેખા પર આવે, જે સ્થાન સદિશ પણ હોય છે. વસ્તુ શીખી ગયા. આના વડે જે કંઈ બળ લાગવાનું છે એનું સમીકરણ F = QE હતું, યાદ આવે છે ને? F = QE. અને કોઈ એક જગ્યાએ એક કરતા વધારે વિદ્યુત ભારના લીધે વિદ્યુત ક્ષેત્ર હશે તો એ વસ્તુને આપણે શું કરવાના છે તો કે દરેકે દરેક વડે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્રનો આપણે શું કરી નાખશું? સદિશ સરવાળો. જેટલા હોય એટલા દરેકે દરેકનો સદિશ સરવાળો. આ નિયમ કોના મુજબ હતો તો કે ભાઈ આપણે ખબર છે સંપાતપણાનો નિયમ. આ બધું વસ્તુ ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે શીખી ગયા હતા. કોઈ એક જગ્યાએ એક કરતા વધારે વિદ્યુત ભારના લીધે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર હોય તો ટોટલ વિદ્યુત ક્ષેત્ર એટલે કે દરેકે દરેકનો આપણે શું કરવો પડે છે? સરવાળો કરવો પડે છે. અને આ જે વિદ્યુત ક્ષેત્ર છે તે મિત્ર એ વિદ્યુત ક્ષેત્ર સ્થાન ઉપર આધારિત હોય અને સમય પર આધારિત પણ હોય છે. જેમ જેમ સ્થાન બદલાય મિત્ર તેમ તેમ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય બદલવાનું છે. જેમ જેમ સમય બદલાય એમ પણ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય બદલાય છે. એટલે કે તમે E ને તમે આ રીતે રજૂ કરી શકો છો, આઈધર E/R ઓર E/T. તો આવી જ રીતે હવે તમારે જે ગતિ કરતા વિદ્યુત ભારોની જે વાતો કરવાની છે જેના વડે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, તો જે કંઈ આ તો વિદ્યુત ક્ષેત્રની વાતો હતી. ચુંબકીય ક્ષેત્રની વાતો કરીએ તો ચુંબકીય ક્ષેત્રને પહેલા તો કેપિટલ B વડે દર્શાવવામાં આવે છે. શેના વડે દર્શાવવામાં આવે છે? યાદ રાખજો, કેપિટલ B. જેવી રીતે વિદ્યુત ક્ષેત્રને આપણે કેપિટલ E કહીએ છીએ તેવી જ રીતે ચુંબકીય ક્ષેત્રને આપણે શું કહેવાનું છે? કેપિટલ B કહેવાનું છે. વિદ્યુત ક્ષેત્રની જેમ જ ચુંબકીય ક્ષેત્ર પણ સદિશ ભૌતિક રાશિ છે એટલે ઉપર આપણે તીર કરીને એને દર્શાવવું પડે છે. ચુંબકીય ક્ષેત્રનો ઉદ્ગમ કોણ છે તો કે ગતિ કરતા અથવા તો ગતિમાન વિદ્યુત ભારો. યાદ રાખવાનું છે ભાઈ, ગતિ કરતા વિદ્યુત ભારો એટલે કે વિદ્યુત પ્રવાહ ચુંબકીય ક્ષેત્રનું નિર્માણ કરે છે. ચુંબકીય ક્ષેત્ર પણ સદિશ વસ્તુ છે જેને આપણે સદિશ B વડે દર્શાવશું. વિદ્યુત ક્ષેત્રની જેમ જ ચુંબકીય ક્ષેત્રમાં પણ સંપાતપણાના નિયમનો આપણે ઉપયોગ કરી શકીએ. સંપાતપણાનો નિયમ આમાં પણ લાગુ પડે છે. મતલબ કોઈ એક જગ્યાએ એક કરતા વધારે ચુંબકીય ક્ષેત્ર હોય તો ટોટલ ચુંબકીય ક્ષેત્ર એટલે કે દરેકે દરેક વડે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રોનો આપણે સદિશ સરવાળો કરવો પડે. એ સિવાયની જે વસ્તુ છે એ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય સ્થાન ઉપર આધાર રાખે છે અને સમય ઉપર આધારિત રાખે છે. એટલે કે સ્થાન ઉપર આધાર રાખે તમે એને B/R એવું તમે લખી શકો. એટલે કે ચુંબકીય ક્ષેત્ર R નું વિધેય છે, સ્થાનનું વિધેય છે, તે સ્થાન ઉપર આધાર રાખે છે અને સમય ઉપર આધાર રાખે એટલે તમે આ ટાઈપની અંદર વસ્તુ કરી શકો. એટલે વસ્તુ કેવી? સમય ઉપર આધારિત રાખે એટલે કે કોઈ ધારો કે આપણી પાસે ગજ્યો ચુંબક છે અને આજુબાજુ જે કંઈ ચુંબકીય ક્ષેત્ર, ધારો કે અહીંયા જે કંઈ ચુંબકીય ક્ષેત્ર છે તેનું મૂલ્ય 5 જેટલું છે. એકમની હમણાં વાતો કરતા નથી અને પછીના ચેપ્ટરમાં આવશે. 5 જેટલું છે. અહીંયા એક્ઝેક્ટ કેટલું છે? 5 જેટલું. આ ગજિયા ચુંબકના લીધે ચુંબકીય ક્ષેત્ર અહીંયા 5 જેટલું છે. અહીંયા ગજિયા ચુંબકને તમે રાખી દો કંઈ હળી કરોમાં, 50 વર્ષ પછી પાછા તમે આ જગ્યાએ તમે આવો તો અહીંયા 5 જેટલું હતું એ 5 નહીં હોય, થોડુંક ઘટી ગયું હશે ભાઈ.
બરાબર, આનું ચુંબકીય ક્ષેત્ર જેમ જેમ સમય બદલાય એમ એમ ઘટવાનું છે. આનું જે કઈ આ જે ગજ્યો ચુંબક છે એમને મૂકી દો તો આખી જિંદગી ગજ્યો ચુંબક નહીં રહે, એનું ચુંબકત્વ નાશ પામવાનું છે. નાશ પામે એટલે કે 1-2 દિવસમાં નાશ ન પામે. આજે મૂકો ને કાલે આવીને જોવા જાવ કે સાહેબ આમાં તો હજી કઈ ફરક નથી પડ્યો, નો ફરક પડે બેટા, બહુ બધા સમય પછી વસ્તુ છે. એટલે આપણે આ ચેપ્ટરમાં આ વસ્તુને આપણે ક્યાં યુઝ કરવાનો છે નહીં. આપણે આ વસ્તુ આપણે લેવાની છે નહીં કે સમય બદલાય તેમ ચુંબકીય ક્ષેત્ર બદલાય, એ વસ્તુ નહીં લે, કેમ કે બહુ બધો સમય જોઈએ બેટા. અહીંયા ગજ્યો ચુંબકના આજુબાજુ 5 જેટલું ચુંબકીય ક્ષેત્ર છે તો આપણે એને 5 જેટલું અચળ જ માપશું કે એટલું અંતર એટલે 5 જ હશે. ખરેખર એ વસ્તુનું મૂલ્ય 10 વર્ષ પછી 5 નહીં હોય, બદલાઈ ગયું હશે, 4.9 4.8 એવું કોઈ પણ થઈ ગયું હોય. પણ એ બધો સમય ઉપર આપણે વધારે આપણે વસ્તુ નથી કરવાની. આપણે માત્ર ને માત્ર આ ચેપ્ટરમાં સ્થાન ઉપર આધારિત એવી જ વાતો કરવાની છે. તો તમે ટેક્સ્ટ બુકની અંદર ધ્યાન આપો. ટેક્સ્ટ બુકની અંદર જો પેજ નંબર 134 ઉપરનો જે પેરેગ્રાફ છે એમાં તમારે અંડરલાઈન આ ટાઈપની વસ્તુ કરવાની છે. જેવી રીતે સ્થિર વિદ્યુત ભારો વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, એટલે કે સ્થિર વિદ્યુત ભારને લીધે શું ઉત્પન્ન થાય છે બેટા? વિદ્યુત ક્ષેત્ર. તેવી જ રીતે વિદ્યુત પ્રવાહ કે પછી ગતિ કરતા વિદ્યુત ભારો, ગતિ કરતા જે કંઈ વિદ્યુત ભારો છે, દોડતા વિદ્યુત ભારો છે, તે વધારાનું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. વધારાનું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે એવું શા માટે કીધું બેટા? વધારાનું એટલા માટે કીધું છે કેમ કે વિદ્યુત ક્ષેત્ર તો ઉત્પન્ન કરતા જ હશે, સાથે સાથે નવું એક ચુંબકીય ક્ષેત્ર, મતલબ વિદ્યુત ક્ષેત્રની સાથે સાથે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. જો સમજજો, સ્થિર વિદ્યુત ભાર હશે તો માત્ર વિદ્યુત ક્ષેત્ર, અને ગતિ કરતા વિદ્યુત ભાર હશે તો વિદ્યુત ક્ષેત્રની સાથે સાથે ચુંબકીય ક્ષેત્ર બંને ઉત્પન્ન થવાનું છે. તેને વિદ્યુત ક્ષેત્ર જેવા કેટલાક મૂળભૂત ગુણધર્મ છે. એની ઉપરની વસ્તુ છે એ છે વિદ્યુત ક્ષેત્રને કેપિટલ B વડે દર્શાવવામાં આવે છે. જે પણ સદિશ ક્ષેત્ર જ છે તે અવકાશના દરેક બિંદુએ તેને વ્યાખ્યાયિત કરી શકાય, એટલે કે દરેક બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય અલગ અલગ હોવાનું છે બેટા. અને તે સમય ઉપર પણ આધારિત હોય છે, સમય ઉપર પણ આધારિત રાખીએ છીએ. પણ આપણે આ ચેપ્ટરમાં સમય ઉપર આધારિત રાખીને કંઈ વાતો કરવાની છે નહીં, અંતર સાથેની વાતો કરશું. પ્રાયોગિક રીતે તે સંપાતપણાના સિદ્ધાંતને અનુસરે છે તેવું માલુમ પડ્યું છે. આની અંદર આપણે સંપાતપણાનો નિયમ શીખશું નહીં ફરીથી. જેવી રીતે વિદ્યુત ક્ષેત્રમાં હતું એવી જ રીતે આમાં પણ છે. ઘણા બધા ચુંબકીય ઉદ્ગમોનું ચુંબકીય ક્ષેત્ર દરેક ઉદ્ગમના સ્વતંત્ર ક્ષેત્રના સદિશ સરવાળા જેટલું, એટલે કે સંપાતપણાનો જે નિયમ છે તે આમાં પણ એ જ રહેવાનો છે. એક કરતાં વધારે ઉદ્ગમોના લીધે જે કંઈ ચુંબકીય ક્ષેત્ર હોવાનું છે તે દરેકે દરેકનું આપણે શું કરવું પડશે બેટા? સદિશ સરવાળો કરવો પડશે. તો અહીંયા જે જગ્યાએ અંડરલાઈન છે એટલી વસ્તુ તમારી ટેક્સ્ટ બુકમાં પણ અંડરલાઈન મિત્રો કરી લેજો. અને હવે જે ધ્યાન આપવાનું છે, જે નેક્સ્ટ ટોપિક છે, તાકાતવાળો ટોપિક આપણું ચેપ્ટરની હવે થઈ ગઈ છે શરૂઆત. લોરેન્ટ્ઝ બળ વિશે શીખવાનું છે. લોરેન્ટ્ઝ બળ કંઈક અલગ પ્રકારનું હશે કે જેની અંદર આપણે વિદ્યુતની પણ વાતો કરશું, ચુંબકની પણ વાતો કરશું. તો શું છે લોરેન્ટ્ઝ બળ ને તમામ વાતો આપણા વેરી નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચાલુ કરી દઈશું. એ પહેલા તો તમારે કરવાનું શું છે, ફર્સ્ટ ચેપ્ટરના વિડીયો અપલોડેડ થઈ ચૂકેલા છે તો એ જોવાના બાકી હોય તો એ જોઈ લેજો. એની સાથે સાથે આ જે વિડીયો છે તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાની મિત્રો જવાબદારી તમારી છે. તો ચાલો અહીંયા સુધી રાખીએ અને શરૂઆત કરીએ આપણા જે 4th ચેપ્ટરના નવા ટોપિક સાથે બહુ જલ્દી. થેન્ક યુ. ચાલો તો તમામ વસ્તુ ખોપડામાં ઉતરેલી હોય તો ચોપડામાં પણ ઉતારી લેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલાય જ નહીં. શેર કરી દો તમારા ક્લાસમેટ સાથે અને આ જે ઇમ્પોર્ટન્ટ વિડીયો જે બીજા છે એ પણ જોવાનું ચૂકશો નહીં.